હેલો, વેલકમ ટુ એન્જિનિયર ટેકનોલેબ્સ એન્ડ ઇન્સ્ટિટ્યૂટ. આપણે આગળ ગ્રીડ વિશે થિયોરિકલી સમજ્યા. હવે એને પ્રેક્ટિકલી કઈ રીતે કરવાનું છે એ હવે એક્ઝામ્પલમાં જોઈશું. મેં ત્રણેય માટેના બુટસ્ટ્રેપ 3, બુટસ્ટ્રેપ 4 અને બુટસ્ટ્રેપ 5 ત્રણેય માટે મેં અલગ અલગ પ્રોગ્રામ બનાવ્યા છે. આ ઇનિશિયલ બેઝ પર છે એટલે હું ત્રણેય વસ્તુ અલગ અલગ સમજાવવા કોશિશ કરું છું. જ્યાં જ્યાં પણ અલગ પડતું હશે ત્યાં ત્યાં હું અલગ સમજાવીશ. અમુકમાં ઓલમોસ્ટ સેમ આવતું હશે તો સમજાવી દઈશ એકમાં, અને બાકીનું તમારે જાતે કરવાનું હશે. એ ટાઈપનું આપણે લોકો કરશું. તો હવે આ છે બુટસ્ટ્રેપ 3ની ગ્રીડ. તો એમાં જુઓ, પહેલાં તો પ્રોપર 3 જે ફાઇલ એડ કરવાની છે, cdn ફાઇલ એ એડ કરી છે. bootstrap.min.css, jquery.min.js, bootstrap.min.js. તો એ તમારી એડ થઈ ગઈ છે. ત્યાર પછી આમાં તમને થિયોરીમાં કાલે મેં કીધું, થિયોરીમાં તમને મેં સમજાવ્યું એ રીતે. ફર્સ્ટ રૂલ, rows must be placed within a container or container fluid. ક્લાસની અંદર જ. તો પહેલાં આપણે કન્ટેનર ક્લાસ લઈ લીધો. કન્ટેનર ક્લાસ અહીંયા નીચે ઓવર થાય છે. સિમ્પલ અહીંયા હેડિંગ આપ્યું છે. અહીંયા શું લખ્યું છે? resize the browser window to see the effect. બટ ઓબ્વિયસ છે, બુટસ્ટ્રેપ એ મોબાઈલ ફ્રેન્ડલી છે, રિસ્પોન્સિવ છે. અને જે અહીંયા વિડ્થ બધાની આપેલી હતી, એક્સેલ માટે, એસએમ માટે, મીડિયમ માટે, દરેક માટે જે વિડ્થ આપેલી હતી એ વિડ્થ પ્રમાણે કેવી રીતે રિએક્ટ કરે છે એ જ બધું હવે આપણે સમજવાનું છે. તો અહીંયા પહેલાં તો એસએમ 6 શું છે? બુટસ્ટ્રેપ 3. તો બુટસ્ટ્રેપ 3માં એસએમ એટલે કે ઇક્વલ્સ ટુ ઓર ગ્રેટર દેન 768ની વિડ્થ હોય ત્યારે તેના માટે આપણે લોકોએ એસએમ લીધું છે. હવે 6ની 2 કોલમ પાડી છે. આનામાં રૂલ તમને આ બીજો પણ સમજાવું. યુઝ રોઝ ટુ ક્રિએટ હોરિઝોન્ટલ ગ્રુપ ઓફ કોલમ્સ. જો પહેલાં રો ક્લાસ લેવાનો છે અને એની અંદર ગ્રુપ ઓફ કોલમ્સ આવશે. તો એક રોની અંદર 12 કોલમ હોય, બરાબર? એટલું યાદ રાખવાનું છે. હા, આ કોલમની અંદર ફરી આપણે સબ કોલમ્સ બનાવી શકીએ, પણ એક રોની અંદર 12 કોલમ. તો 12ને આપણે ડિવાઈડ કર્યું છે 2માં, એટલે કે 2 ભાગમાં ડિવાઈડ કરવું છે, એટલે 6 આ ઇમેજમાં છે એ રીતે. જો 2 ભાગમાં ડિવાઈડ કરવું છે તો 6 આ 6 5 એટલે ભેગું કરવું. તો એ રીતે આપણે અહીંયા 2માં ભેગું કર્યું છે. પછી સેકન્ડ છે રો SM4 એટલે 3 ભાગમાં ડિવાઈડ કરવું છે, એટલા માટે આપણે અહીંયા 4 લીધું છે. અને મેં જ પહેલાં તમને બતાવ્યું એ રીતે કે બુટસ્ટ્રેપ 3ની અંદર ઓટોમેટિક ક્લાસ અવેલેબલ નથી. બુટસ્ટ્રેપ 3ની અંદર જુઓ, અહીંયા ઓટોમેટિકલી હેન્ડલ થાય વિડ્થ પ્રમાણે, એના માટેનો ક્લાસ કોલમ અવેલેબલ નથી. તો એક બુટસ્ટ્રેપ 4 અને બુટસ્ટ્રેપ 5ની અંદર છે, આમાં નથી, એટલે એ હેન્ડલ થશે નહીં. કઈ રીતે હેન્ડલ નથી થતું એ આપણે સમજીએ. રન કરશું પ્રોગ્રામ. જો ફર્સ્ટ 2 પાર્ટમાં ડિવાઈડ કર્યું એ થઈ ગયું 50-50%. ફર્સ્ટ 6 જે લીધેલું છે એ, જે 6 લીધેલું છે એ ફર્સ્ટ. હવે સેકન્ડ 4 તો 4 એટલે 3 પાર્ટ્સમાં ડિવાઈડ થઈ ગયું. હવે થર્ડ શું લીધેલું છે? જુઓ, કોલમ એસએમ એટલે એક રોની અંદર આ બધા આવી જવા જોઈએ ઓટોમેટિક, જે અહીંયા આવતા નથી. ઓટોમેટિક એક રોની અંદર જ બધા એડજસ્ટ નથી થતા. 4 ઓટોમેટિક આવી જવા જોઈએ, 4 કોલમ્સ આવી જવી જોઈએ, એ નથી આવતી અને એ અલગ અલગ રોજ બનાવે છે. તે જ રીતે નીચે પણ ખાલી રો અને COL કોલમ યુઝ કર્યું છે. તો અહીંયા પણ એ જ રીતે સેમ અલગ અલગ કોલમ્સ બને છે, સિંગલની. પણ એક જ સાથે એક જ રોની અંદર આવતા નથી, કેમ કે બુટસ્ટ્રેપ 3ની અંદર ઓટોમેટિકલી હેન્ડલ થાય એવી ફેસિલિટી અવેલેબલ નથી. જે આપણે થિયોરીમાં આગળ જોયું, ધ બિગેસ્ટ ડિફરન્સ
between Bootstrap 3 and Bootstrap 4 is that the Bootstrap 4 now uses Flexbox instead of float. One big advantage with Flexbox is that grid columns without specified width will automatically lay out as equal width columns. તમે કોઈ width આપતા નથી તો ઓટોમેટિકલી બધી કોલમ્સને ઇક્વલ width અને ઇક્વલ હાઇટ આપીને ડિવાઈડ કરી નાખે છે. તો બસ એ જ વસ્તુ છે કે બુટસ્ટ્રેપ 3ની અંદર આ વસ્તુ અવેલેબલ નથી, કેમ કે એ ફ્લેક્સ બોક્સ યુઝ નથી કરતું. એ શું યુઝ કરે છે? ફ્લોટિંગ. એટલા માટે એમાં ઓટોમેટિકલી 4 પાર્ટ્સમાં ડિવાઈડ કરી દેતું નથી અહીંયા જો તમે નહીં આપશો તો. સેમ વસ્તુ સેમ પ્રોગ્રામ મેં બુટસ્ટ્રેપ 4માં કર્યો છે. તો બુટસ્ટ્રેપ 4ની અંદર સેમ વસ્તુ જુઓ, સેમ અને આ જુઓ. મેઇન આ જોવાનું છે કે અહીંયા શું થયું? ડિવાઈડ ઓટોમેટિકલી થઈ ગયું છે, એટલે કે 4 કોલમ્સમાં ડિવાઈડ થયું છે. કેમ કે એમાં ફ્લેક્સ બોક્સ યુઝ થાય છે બુટસ્ટ્રેપ 4ની અંદર, એટલે ઓટોમેટિકલી એ હેન્ડલ કરશે, સેમ પાર્ટમાં ડિવાઈડ કરી દેશે. અને આ જે કલર્સ આવે છે એના માટે મેં અહીંયા બેકગ્રાઉન્ડ કલર બધે સ્ટાઇલની અંદર યુઝ કર્યું છે, એ તમને દેખાય છે. એના સિવાય બીજી કલરની પ્રોપર્ટી આપણે લોકો ઘણી બધી યુઝ કરી શકીએ છીએ. ટેક્સ્ટ કલરની પ્રોપર્ટી ક્લાસ બુટસ્ટ્રેપના યુઝ કરી શકીએ છીએ, પણ એ ક્લાસ હજી આપણે શીખ્યા નથી, આગળ આવશે એટલે તમને સમજ પડશે. મેઇન આ બુટસ્ટ્રેપ 4ની અંદર અહીંયા આ જોવાનું છે, અહીંયા 4 ફાઇલ્સ એડ કરવાની છે. બુટસ્ટ્રેપ 4માં 4 ફાઇલ્સ: bootstrap.main.css, bootstrap.main.js, jquery.main.js અને popper.main.js. તો bootstrap 4ની અંદર 4 ફાઇલ્સ એડ કરવાની છે. સેમ વસ્તુ bootstrap 5ની અંદર આપણે 2 ફાઇલ જ એડ કરી છે, bootstrap.css, bootstrap.js. તો આપણે 2 જ ફાઇલ આમાં એડ કરી છે, બીજી કોઈ આપણે પ્લગઇન્સ એડ કર્યા નથી. તો સેમ વસ્તુ સેમ પ્રોગ્રામ આપણે આની અંદર કર્યો છે, બસ આની અંદર બીજી નહીં, કલર પ્રોપર્ટીઝ અલગ યુઝ કરી છે. તો એ કલર પ્રોપર્ટીઝ તમારે સમજવાની, સમજાવીશ હું આગળ જતાં, પણ જસ્ટ હમણાં તમે ખાલી કલર આવે છે આનાથી, એ ક્લાસના નેમથી, એટલું તમે સમજો. બાકી એ કલર પ્રોપર્ટી આપણે લોકો આગળ જઈને શાંતિથી શીખશું જ. તો 6 છે, 4 4 4, જેવી રીતે આપણે લોકો પ્રોપર્ટી આપતા હતા ને એવી રીતે આની અંદર હવે આ જો કલર આપ્યા છે, એક જની અંદર જ આપણે મલ્ટિપલ પ્રોપર્ટી આપતા હતા CSSમાં, સેમ વે આની અંદર મલ્ટિપલ ક્લાસીસ તમે આપી શકો છો. બુટસ્ટ્રેપમાં ગમે તેમાં બુટસ્ટ્રેપ 3 હોય, 4 હોય કે 5, ગમે તે મલ્ટિપલ ક્લાસના નેમ લખો અને ક્લાસના નેમ પ્રમાણે એ તમે જે એલિમેન્ટમાં તમે ક્લાસનું નેમ આપો એ પ્રમાણે એ રિએક્ટ કરશે. તો આ બુટસ્ટ્રેપ 5 થયું, એમાં પણ ઓટોમેટિકલી ડિવાઈડ થઈ જાય છે. કેમ કે બુટસ્ટ્રેપ 5 પણ ફ્લેક્સ બોક્સ યુઝ કરે છે. હવે આપણે આની વિડ્થ ઘટાડીએ. વિડ્થ ઘટાડવા માટે રાઈટ ક્લિક, ઇન્સ્પેક્ટ, ડાયરેક્ટલી અહીંયાથી પણ થઈ શકે છે, પણ અહીંયા તમને વિડ્થ કેટલી થાય છે એ તમને ખ્યાલ આવશે. હવે 576 576થી આપણે ઓછી લઈ જવાની છે. જો શું થયું, બધા એકની નીચે એક ઓટોમેટિકલી આવી ગયા. જુઓ, જેવું 576ની નીચે જાય છે 575, એવા બધા એકની નીચે આવી ગયા. લાસ્ટ વાળું એ એઝ ઇટ ઇઝ રહેશે. લાસ્ટમાં શું છે? રો અને ડિરેક્ટલી કોલમ લીધું છે, એટલે કે આપણે સ્મોલ કે મીડિયમ કે સાઇઝ આપણે અહીંયા ડિફાઇન નથી કરી, એટલે 576ની ઇફેક્ટ અહીંયા નથી અપ્લાય થતી. સેમ વસ્તુ બુટસ્ટ્રેપ 4માં પણ આપણે વસ્તુ સેમ છે. અહીંયા 576, રાઈટ ક્લિક, ઇન્સ્પેક્ટ, 576 જેની નીચે જેવું આવે છે એવું તરત અહીંયા પણ એની નીચે એક જતું રહે છે. અને સેમ વસ્તુ નીચે પણ અપ્લાય નથી થતું,
લાસ્ટમાં. કેમ કે એમાં આપણે લોકો સ્મોલ, મીડિયમ કે કોઈ આપણે લોકોએ ડિવાઇસ ડિફાઇન કર્યું નથી થર્ડ માટે. 768 અહીંયા છે. ઇન્સ્પેક્ટ સોરી કરવાની રહી ગયું એટલે અહીંયા બધું થાય તો ખ્યાલ આવે. 768 જો 768 ની નીચે આવે છે એવું ઓટોમેટિકલી રોઝ 1 by 1 ડિસ્પ્લે થઈ જાય છે, તો સ્ટેક બની જાય છે. તો આઈ હોપ કે તમને આ ગ્રીડમાં સમજ પડી હશે. ગ્રીડમાં આગળ વર્ક કરશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. આમાં ખાલી આવી રીતે પર્સન્ટેજ બતાવવા માટે નથી, આની અંદર તમે કન્ટેન્ટ મૂકી શકો છો. દરેક ગ્રીડની અંદર, દરેક કોલમની અંદર તમે કન્ટેન્ટ મૂકી શકો છો. કોઈમાં ટેક્સ મૂકવું હોય, કોઈમાં ઇમેજ મૂકવું હોય, કોઈમાં પી ટેગ યુઝ કરવો છે, કોઈમાં એન્કર ટેગ યુઝ કરવા છે. તમારે જે યુઝ કરવા હોય, બોડી ટેગની અંદર આપણે જે પ્રોગ્રામ કરતા હતા, એ કોડ યુઝ કરતા હતા, એ દરેક વસ્તુ આની અંદર આપણે ડિસ્પ્લે કરી શકીએ છીએ. આઈ હોપ કે તમને ગ્રીડમાં સમજ પડી હશે. અગર નથી સમજ પડતી તો એની ટાઈમ યુ કેન કોલ મી. ટિલ ધેટ થેન્ક યુ.